नमस्कार दर्शक मित्रों, सिटी न्यूज में आप सौनु स्वागत छे। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। पाड़ी खाते लग्न प्रसंगे घर में थई चोरी, 40 तोलेना घरेणा ने 50,000 नी मतानी थई चोरी। धरमपुर नी वनसेवा महाविद्यालय ना विद्यार्थियों मामलतदार कचेरी मौन धरना प्रदर्शन कर्यो। पालघर जिला में बोईसर में सीबीआई ए लांच लेनार जीएसटी इंस्पेक्टर ने करी धरपकड़। वलसाड जिला की 24 ग्राम पंचायतों समरस जाहिर थई। हवे समाचार विगतवार जोईए। वलसाडना पारनेरा पाड़ी खाते लग्न प्रसंगे घर माथी 40 तोळाना घरेणा अने 15,000 नी मतानी थई चोरी। वलसाड तालुकाना पारनेरा पारडी में रहता नितिनभाई रणछोड़भाई पटेल ने दीकरीना लग्न बंगलानी बाजू में आवेली खुली जग्या में राख्या हता। बुधवारे लग्न प्रसंग में सवारे मामेरानी विधि चाली रही हती। परिवारना सभ्यो बंगलाना उपरना बेडरूम में आवेला कबाड़मां सोनाना घरेणा मूक्या हता। परिवारना सभ्यो मामेरानी विधि में व्यस्त होवाथी कोई अजाण्यो ईसम लोकोनी नजर चूकवी कबाटनी चावी खोली कबाटना ड्रॉवर में मूकेला अंदाजित 40 तोळा सोनानी चोरी करी गयो हतो। साथे पाकिटमां मूकेला रोकड 50,000 पण चोरी गयो हतो। बेडरूममां आवेली पेटी पलंगनी ખાનાઓ ખોલી કબાટમાં મૂકેલો સામાન પણ વીખી નાખ્યો હતો। મામેરાની વિધિ પૂર્ણ થયા બાદ પરિવારના સભ્યો બંગલામાં પરત ફરતા ઉપરના બેડરૂમમાં સામાન વિખાયેલી હાલતમાં જોતા તત્કાલિક વલસાડ રૂપ પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી। પોલીસે તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે। धरमपुरनी वनसेवा महाविद्यालयना विद्यार्थीओए मामलतदार कचेरीए मौन धरना प्रदर्शन कर्यु। वलसाड जिलाना धरमपुर खाते आवेली वनसेवा महाविद्यालयना जर्जरित मकानने लईने स्टूडेंट पार्लामेंट द्वारा मुख्यमंत्री सहित राज्य सरकारमां घणा वर्षोथी मांग करवा छतां कोई कार्यवाही करवामां आवी न हती। साथे मंडळ द्वारा विद्यार्थीओनी रजूआतो सामे विद्यार्थीओने महाविद्यालयमांथी एलसी आपी देवानी धमकीओ आपवामां आवी रही छे। आ महाविद्यालयमां कपराडाना माजी धारासभ्य માંધુભાઈ રાઉત મંડળના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે। મંડળ દ્વારા વિદ્યાર્થીઓની મરજી વિરુદ્ધ ગૃહમાતા તરીકે વિવાદિત મહિલાને બેસાડવામાં આવ્યા છે। विद्यार्थियों रजूआत करवा जाए तो आगेवान विद्यार्थियों ने महाविद्यालय माथी एलसी ना लाल सीटी मारी ने एलसी आपवानो धमकीओ आपवामां आवी रही छे। विद्यार्थियों चोमासामां जर्जरित मकानमां अभ्यास करवो विद्यार्थियों माटे जीवनुं जोखम टोळाई रह्युं छे, जेथी धरमपुर महाविद्यालयना 100 वधु विद्यार्थियों धरमपुर मामलतदार कचेरीए मौन धारण करीने गांधी चिंध्या मार्गे विरोध नोंधावी रह्या छे। ज्यां सुधी नवा बांधकामनी मंजूरी नहीं मळे त्यां सुधी महाविद्यालयना कैम्पस खाते विद्यार्थीओ अने वालीओ मौन धारण करीने विरोध नोंधावता रहेशे तेम विद्यार्थीओ जणावी रह्या छे। मारुं नाम ભડાગી ગુલાબ આર। અમારી કોલેજની મુખ્ય સમસ્યા એ છે કે અમારા વિદ્યાલયનું મકાન 1986માં જ્યારે નાનુભાઈ દેસાઈએ બાંધેલું હતું તેની તે જ હાલતમાં જર્જરિત છે। ચોમાસાની ઋતુમાં અમને અભ્યાસ લેવામાં ખૂબ જ તકલીફ પડે છે। આખું પાણી ભરાઈ જાય છે, બારીઓ નથી। અમે અત્યારમાં હાલમાં એસવાય અને ટીવાયના 120 વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે। અમારે આ મૌન રેલીનો મુખ્ય ઉદ્દેશ તો મંડળ હટાવો, કારણ કે 1984માં જે કોલેજના વિદ્યાલયની સ્થાપના થઈ ત્યાર સુધીમાં હજુ સુધી પણ એ મકાનનું બાંધકામ કે રિપેરિંગ કામ હજુ સુધી નથી થયું। તો અમારો જે ગ્રામ સેવા સભા મંડળ સામેનો જે વિરોધ છે, તો આ ગ્રામ સેવા સભા એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આદિવાસી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરવાનો। તો અમને એ પણ પ્રશ્ન થાય છે કે આ 1984થી લઈને આજ સુધી જે મંડળ ચાલ્યો, તો શું એ લોકોએ આદિવાસી છોકરા વિદ્યાર્થીઓનો વિકાસ કર્યો છે કે શું પોતાના જ વિકાસ સર્વાંગી વિકાસમાં લાગી રહ્યા છે? મારું નામ પટેલ રિદ્ધિ વિશ્વમાં। અમે આગળ એકવાર છે ને તે એફઆઈમાં જ્યારે હતા ત્યારે આ શૌચાલય આજે નવા માટે બાથરૂમની સુવિધા હતી ત્યારે અમારા વખતે છોકરાઓ જોવા આવ્યા હતા અને અમે ત્યારે ગૃહમાતાને કીધું હતું કે આવી સમસ્યા થયેલી છે તો અમે જાણ કરીએ તો એવું એવી રીતે અમને દબાઈ દેવામાં આવે એમ કે તમારે આપણું જશે એમ કે કોઈ વાર તો એવું કહેવામાં આવે કે તમે જ છે ને તે તમારા બીએ બોયફ્રેન્ડને કોઈને જોવા બોલાવતા હશે ને એવી રીતે અમને દબાઈ દેવામાં આવેલા અને આ વાતની છે ને તે પ્રિન્સિપાલ સાહેબને કોઈ જ ખબર નહીં હતી ને એવું કહેવા ગૃહમાતા એવું કહેતા હતા કે પ્રિન્સિપાલ જ છે ને તે એવું કીધેલું છે કે તમારો અવાજ દબાવ્યો અને પ્રિન્સિપાલને આ વાતની જાણ જ નહીં હતી।
મારું નામ ફેની કુમારી સુરેશભાઈ પટેલ છે. કોલેજમાં મંડળોનો ઘણો ત્રાસ છે અને તે મંડળો દ્વારા અમને ઘણો ત્રાસ મળે છે અને જે અમે જે ગૃહમાતા હતી તેના માટે અમે અવાજ ઉઠાવ્યો તે ગૃહમાતાનો માનસિક ત્રાસ હતો બધા માટે બધા વિદ્યાર્થીઓ માટે. તે વિદ્યાર્થીઓએ બધા આગાડી પડીને આજ સુધી કોલેજ ચાલતી આવેલી કોઈ પણ વિદ્યાર્થીએ તેને આગાડી પ્રશ્ન ઉઠાવ્યો નથી અને અમે ઉઠાવીએ ત્યારે અમને મંડળો તરફથી માનસિક ત્રાસ આપવામાં આવે છે અને અમારા દબાણ અમારા અવાજને દબા નીચેપૂર્વક દબાવવામાં આવે. અમારી આજ સુધીમાં કોલેજ બનેલ કોલેજ શરૂ થઈ ત્યારથી બિલ્ડિંગ જે હાલતમાં છે તે હાલતમાં જ હજુ પણ છે. તો મંડળો તેના માટે કંઈ પણ નિશ્ચિત વાકઈ લેતી નથી. છોકરીઓના બાથરૂમમાં નાહવા માટેની સેફ્ટી નથી. કોલેજમાં આખી સ્ટેપ દિવાલો નથી અને બાથરૂમમાં જ્યારે બાથરૂમમાં છોકરીઓ નાહવા જાય છે પછાડથી બધી બધા આમ ચોખ્ખા રસ્તાઓ પડેલા છે અને તેમાંથી દિવાલોમાંથી કોઈ પણ આજુબાજુના ગામના લોકો આવીને જોઈ જાય છે અને કેટલા આજ સુધીમાં કેટલા વિડીયો અને કેટલા ફોટા પડાય તે આજ સુધી કોઈને ખબર નથી. પટેલ કિરણભાઈ છોટુભાઈ પટેલ. છોકરી 3 વર્ષથી ભણે છે, ટીવાઈ ક્લિયર થવાની તૈયારીમાં છે. તો જ્યારથી મેં આવું છું ત્યારે તપાસ ચાલુ છે અને છોકરી તરફથી મને જે કંઈ જવાબ જાણવાની મળી છે તે મેં જાણી છે. ને ખરેખર એમ સ્કૂલ સારી હતી, શિક્ષકો સારા હતા, જ્યારથી 3 શિક્ષક રિટાયર થયા અને પછી થોડું વાતાવરણ ચેન્જ થઈ ગયું, બદલાઈ ગયું છે. મતલબ કે બધી સમસ્યાઓ ધીરે ધીરે મોડી થવા લાગી છે. કે જે સ્કૂલ હતી એ જે છે એ કન્ડિશનમાં આજે 83 સાલમાંથી છે એવી સરને મળતા વાત નથી. ત્યાર પછી તેમાં કોઈ ફેરફાર થયો નથી. પછી બાથરૂમની જે બહેનો માટેની જે સગવડ છે તથા હોસ્ટેલની જે સગવડ છે એ એકદમ તકલીફ ભરી છે. પાણીની સમસ્યા મોઢામાં મોઢી છે ને લાઇટ બી અવારનવાર આવજાવ થયા કરે છે. છોકરીએ એમ ધારો કે ચેઇન કપડાં કરવું હોય તો બી તકલીફ છે. એટલે એવી કોઈ સગવડ નથી. છોકરા મોટા હોય તો બધી વાતની જરૂર હોય છતાં બી એ કશું મળતું નથી. તો મારો તો સહકાર બદલ એટલું જ છે કે તશ મંડળને જો કંઈ બી તકલીફ હોય તો થોડુંક વાલી લોકોને જણાવે તો વાલી લોકો થોડીક હેલ્પ કરતા હોય અને થોડુંક આમ તેમ સેટ થતું હોય તો વાંધો નહીં કે બધું કામ થઈ જાય તેવું છે, કોઈ ભારી કામ નથી. પણ આ લોકોની સમસ્યાનું કંઈ નિવારણ જ નહીં કરતા હોય તો પછી વાલી લોકો થોડુંક જાગૃત થવું પડે. હું એ લોકોને પૂરેપૂરો સાથ અને સહકાર આપવા તૈયાર છું કે બાળકોને કંઈ બી તકલીફ થઈ તો અમે સ્થળ પર આવીને ઊભા રહીશું અને જરૂરી સહકાર આપવા તૈયાર છે. કમલેશ પટેલ રહેવાનું ધરમપુર છે અને આ વિદ્યાર્થીઓના માટે અમે જાણ થઈ સવારે કે આ લોકોને ચઢાવીને લાવતા છે એવું કંઈ છે નહીં. એ લોકોના ખરેખરના પ્રશ્નો છે અને એ પ્રશ્ન હલ કરવા માટે અમને જાણ થઈ અમે અહીંયા આવ્યા છીએ અને એ લોકોની રાજીયાત સાંભળી છે અને અમને ખબર જ છે કે પ્રોપર ધરમપુરમાં રહીએ છીએ એટલે આ મકાનો પણ જોયા છે. તો એ પરિસ્થિતિમાં અત્યારે શિક્ષણ ઊંચું લાવવાની વાત છે, આગળ વધારવાની વાત છે. ત્યારે આ લોકો જે મંડળ છે એ લોકો સહકાર નથી આપતા અને ગાંધીનગરથી દુનિયાભરના પૈસા લાવે છે અને એને સેવા આપવી જોઈએ, એને પ્રોપર જે સેવા મળવી જોઈએ, જે સંડાસ બાથરૂમ હોય કે પછી બીજી ભણવાની સુવિધા આપવી. એ તો શિક્ષણ તો મહત્ત્વનો પાયો છે. જો એમને નહીં આપવામાં આવે તો અમે ગાંધીજી જે માર્ગે આંદોલન તો કરવાના જ છે, પણ ગાંધીનગર પણ જઈને બેસવું પડે તો બેસવું અને આ વિદ્યાર્થીઓને અમે એમનું શિક્ષણ ના બગડે એટલે આજનો દિવસ તો એમને બગડ્યો જ છે, પણ હવે નહીં બગડે એમને ભણવા દેવાના છે અને અમે અમારી રીતે અમારા જે આદિવાસી વિસ્તારના વાલીઓ છે અને વિદ્યાર્થીઓના વાલીઓ છે એમાં અમે બેસું, પણ એમને ભણવા દેવામાં આવશે અને જો એ લોકો ભણવામાં નહીં આવે તો અમારી પાસે એવા પ્રોફેસરો પણ પડેલા છે જેમને શિક્ષણ આપશે અને અમે આ આંદોલનને સફળતા ના મળે ત્યાં સુધી અમે ચાલુ રાખવાના છીએ. જય આદિવાસી. હું કોઈ રાજકીય પક્ષનો નથી, પહેલી વાત ત્યાં. હું ધરમપુર તાલુકા પંચાયતનો અપક્ષ સ્વતંત્ર રીતે આદિવાસી સમાજે મને ચૂંટેલો છે અને જ્યાં બાળકો અને આદિવાસી બાળકોના હિતની વાત હોય ત્યાં સમસ્ત આદિવાસી સમાજ અને ધરમપુર આદિવાસી એકતા પરિષદ એમની પડખે ઊભા રહેશે અને આવનાર દિવસોમાં જો એ લોકો આંદોલન કર્યું તો તેમની સાથે પહેલાં અમે જઈને બેસીશું. એમની સાથે અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવું પડે તો એ પણ કરીશું. સમય આવે જ્વલંત કાર્યક્રમો કરવા પડશે તો એ પણ કરવા માટે અમે તૈયાર છીએ. સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. પાલઘર જિલ્લામાં બોઈસરમાં સીબીઆઈએ લાંચ લેનાર જીએસટી ઇન્સ્પેક્ટરની કરી ધરપકડ. વલસાડ જિલ્લાની 24 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. પાલઘર જિલ્લાના બોઈસરમાં સીબીઆઈએ લાંચ લેનાર જીએસટી ઇન્સ્પેક્ટરની કરી ધરપકડ. સીબીઆઈએ આજે બોઈસરમાં ચિત્રાલય ખાતે જીએસટી ઓફિસમાં સિદ્ધાર્થ કૌશિક નામના જીએસટી ઇન્સ્પેક્ટરને ફરિયાદી પાસેથી 10,000ની લાંચ લેતા ઝડપ્યા હતા. અભિનવ ચૌધરી નામના ફરિયાદીએ નાણાકીય વર્ષ 2015-16-17 સર્વિસ ટેક્સ ભરવાનો બાકી છે અને આ કાર્યવાહી ટાળવા માટે સિદ્ધાર્થ કૌશિકે ફરિયાદી પાસેથી 17,000ની લાંચની માંગી હતી. અભિનવ ચૌધરીએ સીબીઆઈને જાણ કર્યા બાદ ફરિયાદી 20,000 સાથે સમાધાન કરીને 10,000નો પ્રથમ હપ્તો ચૂકવવા સંમત થયા હતા. સીબીઆઈ કસ્ટડી મંજૂર કરવામાં આવી છે. પાડી પોલીસ મથક પાસેથી લાશ મળવાના કેસમાં હત્યાનો ગુનો નોંધાયો. પાડી શહેરમાં વલસાડી છાપા પોલીસ મથક પાસે હાઈવે સર્વિસ રોડ પર પિકઅપ બસ સ્ટેન્ડના પાછળના ભાગે રવિવારે ગાદલા નીચે અર્ધ સડી ગયેલી અજાણ્યા 30-32 વયના યુવકની લાશ મળી હતી. જે બનાવમાં લાશના પીએમ બાદ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો છે. કોઈએ ઇરાદાપૂર્વક લાશને ખાડામાં ફેંકી છુપાવવા માટે ગાદલું ઢાંક્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યું હતું. પાડી પોલીસ સ્ટેશન નજીકથી મળેલી અજાણ્યા યુવકની લાશના હાથમાં શુભના અને ઇંગ્લિશમાં એસ તથા એ અક્ષર મળ્યો હતો, જ્યારે બીજા હાથમાં ઇંગ્લિશમાં સતીશ નામનું છુંદનું મળ્યું છે. જે છુંદના આધારે મૃતકનું નામ સતીશ હોવાનું પોલીસ હાલ તારણ કાઢી રહી છે. પરંતુ આ મૃતકની હજી સાચી ઓળખ થઈ નથી. એ ક્યાંથી આવો અને એની ક્યાં અદાવતમાં કોને હત્યા કરી તે રહસ્ય હજી અકબંધ છે. થોડા માસ પહેલા એક નેપાળી યુવકે પાડી પોલીસ સ્ટેશન બહાર શૌચાલયની અંદર આપઘાત કરી લીધા હોવાની ઘટના બની હતી. જોકે તે કેસ હજુ પણ અકબંધ છે. મળી આવેલ અજાણ્યા યુવકની લાશનું પેનલ ડોક્ટરથી ફોરેન્સિક સાયન્ટિફિક પદ્ધતિથી પીએમ માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. લાશ મળ્યાની ઘટનાના 2 દિવસ બાદ પણ મૃતકની ઓળખ થઈ નથી, ત્યારે પાડી પોલીસ મથકેથી માત્ર 100 મીટરની અંદર આવેલા પિકઅપ સ્ટેન્ડ પર ખેલ ખેલાયો હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. વલસાડ જિલ્લામાં કોરોનાના કેસો વધતા આરોગ્ય વિભાગની ચિંતા વધી. વલસાડમાં મંગળવારે કોરોના પોઝિટિવના વધુ 4 દર્દી સામે આવ્યા હતા, જેમાં 2 યુવાન, 1 આધેડ અને વૃદ્ધાનો સમાવેશ થાય છે. આ સાથે એક્ટિવ કેસની સંખ્યા 19 પરથી વધીને 23 પર પહોંચી છે. વલસાડ જિલ્લામાં કેટલાક દિવસથી વલસાડ અને પાડીમાં કોરોના પોઝિટિવ કેસ જોવા મળી રહ્યા છે, જેમાં વલસાડ તાલુકામાં સંક્રમણ વધુ હોવાથી સપાટી પર આવ્યું છે. આ તાલુકામાં લોકો વધુ પ્રમાણમાં નોકરિયાતો હોવાથી તેમની બહારગામ અવરજવર રહે છે, જેના કારણે કોવિડ-19ની ગાઈડલાઈનનો ચુસ્ત અમલ કરવામાં આખાડા કાન કરવામાં આવી રહ્યા હોવાનું જણાય છે. કોરોનાથી સુરક્ષિત રહેવા માટે ફરજિયાતપણે મોઢા ઉપર નાક સુધી ઢકાય તે રીતે માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સ જાળવવું અને વારંવાર સેનિટાઈઝ કરી હાથ ધોવા, ભીડભાડથી શક્યતા દૂર રહેવું જેવા બેઝિક જરૂરી નિયમોનું પાલન કરવાનું હોય છે. આ નિયમોની અનદેખીમાં સંક્રમણ ફેલાતા પોઝિટિવ આવવાની પૂરેપૂરી સંભાવના હોય છે, તેવું જિલ્લા આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર તથા સરકારની કોવિડ-19ની માર્ગદર્શિકામાં વારંવાર કહેવામાં આવ્યું છે. તેમ છતાં બેદરકારીને લઈ તેનો યોગ્ય રીતે અમલ કરવામાં આવતો ન હોવાથી સંક્રમણનો ભોગ બનવાની શક્યતા રહે છે. વલસાડ જિલ્લામાં હાઈરિસ્ક દેશોમાં 44 લોકો આવ્યા છે. આવેલા તમામ લોકોનો રિપોર્ટ નેગેટિવ. આરોગ્ય વિભાગ દ્વારા તમામને ક્વોરન્ટાઇન કરાયા છે. આફ્રિકાથી 5 મુસાફરો, યુકેથી 19, બ્રાઝિલથી 4, નેધરલેન્ડથી 5, ફ્રાન્સથી 2, સ્પેનથી 3 અને સિંગાપુરથી 4, જર્મનીથી 1 અને કતારથી 1. ઓમિક્રોનથી સંવેદનશીલ દેશોમાંથી વલસાડ તાલુકામાં 25, પારડી તાલુકામાં 15 અને વાપી તાલુકામાં 4 મુસાફરો છેલ્લા 10 દિવસમાં આવ્યા છે. સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનો. વિરામ બાદ આપ જોઈ શકશો. વલસાડ જિલ્લાની 24 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાની 24 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ, જેમાં 100થી વધુ કપરાડા તાલુકાની 7 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ. વલસાડ જિલ્લાના 6 તાલુકામાંથી 24 ગ્રામ પંચાયત સમરસ જાહેર થતા જિલ્લાના અગ્રણીઓ અને ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વલસાડ તાલુકાની 5, કપરાડા તાલુકાની 7, ધરમપુર તાલુકાની 6, પારડી તાલુકાની 4 અને વાપી તાલુકાની 1 ગ્રામ પંચાયત સમરસ બની હતી, જેને લઈને ગ્રામજનો અને અગ્રણીઓમાં આનંદની લહેર જોવા મળી હતી. વલસાડ જિલ્લામાં 334 ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ આજથી ચરમસીમાએ પહોંચી જશે. કેટલીક ગ્રામ પંચાયતો અને સરપંચો તથા
सभ्य वच्चे खराखरी चूंटणी जंग खेलाशे ते आजे फॉर्म खेंच्या बाद चित्र स्पष्ट थवा जई रह्युं छे, जेना कारणे वलसाड जिल्लाना गामों में चूंटणी नुं वातावरण गरमायुं छे। सलवाव ग्राम पंचायतना सरपंचना उम्मेदवार संजय पटेले बाइक रैली काढ़ी कर्यो प्रचार। वापी तालुकानी 23 ग्राम पंचायत की चूंटणी थई रही है, जेमा आजरोज सलवाव ग्राम पंचायत में उम्मेदवार संजय भाई पटेल नुं निशान छे गैसनो चूलो, जेमा आजरोज सलवाव गाम में संजय पटेल जे ग्राम पंचायत सरपंचना उम्मेदवार छे अने एमनी जोड़े अग्रणी नवीन पटेल अने गामना युवान भाईओ बाइक रैली नुं आयोजन करवामां आव्युं हतुं, जेमा सैकड़ों लोको जोवा मळ्या हता। आ रैली सलवाव कोलीवाड मोटा घोड़ियावाड देसाईवाड कुंभारवाड बावन फरियो माइयवंशी फरिया अने बुधान फरियो अने समग्र गाम में बाइक रैली नुं काढवामां आवी हती। चल भाई बन जा भाई। उमरगामना आगेवान रमनभाई सुरतीए नगरपालिका तंत्रनी कामगीरी पर आक्रोश ठालव्यो। उमरगाम नगरपालिकामां तंत्रनी रढियाळी कामगीरीथी नगरजनो परेशान छे। वोर्ड नंबर 5 मां विकास कामो अधूरा छोड़ी नवा कामो शुरू कराता आगेवान रमनभाई सुरतीए आक्रोश ठालव्यो छे। भाजपना कार्यकर्ताओनी अवगणना थती होवानुं जणावी दलित विस्तारमां तंत्रनी रढियाळ कामगीरीना प्रतापे अन्य विस्तारना गंदा पाणीनो भरावो थता दलित समाजना लोको पारावार मुश्केली वेठी रह्या छे। जिला भाजप अने प्रदेश भाजपना होद्देदारोने फरियाद करता जणाव्युं छे के उमरगाम नगरपालिकामां भाजपना वरिष्ठ कार्यकर्ता કર્તાઓની અવગણના થતી હોવાનો આક્ષેપ કરી દલિતો સાથે અન્યાય થતા હોવાનો રાગ આલાપ્યો હતો। નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ ફરિયાદ કરી છતાં કોઈ પરિણામ મળતું ન હોવાનું જણાવ્યું હતું કે એન્જિનિયર દ્વારા પણ ઉડાઉ જવાબ આપવામાં આવતા હોવાનું જણાવી દલિતો સાથે ન્યાય કરવા માંગ કરી હતી। આજે ભાજપના સિનિયર નેતા અને દુખદ સાથે કહેવું પડે છે કે હું વોર્ડ નંબર 5માં રમણભાઈ મોતીભાઈ સુરતી જે ભાજપના વર્ષોથી જ્યાં ભાજપનું ટેબલ નહીં લાગતું હતું ત્યારથી હું કામ કરતો આવેલો અને આ વોર્ડમાં ભાજપ એક તરફી કરીને 580 મત પણ અપાવેલા છે એ મેં આજ પણ, પરંતુ નગરપાલિકાના જ્યારે આ ચૂંટાયેલા સભ્ય એક પણ કોઈ ધ્યાન નથી આપતું અને વારંવાર રજૂઆત કરતા છતાં બી એન્જિનિયરને હું વારંવાર રજૂઆત કરી કે ભાઈ નવા કોન્ટેક્ટ શા માટે તમે ઉપયોગ કરો છો, નવા કોન્ટેક્ટને શા માટે આપો છો? તારે પ્રશાંતભાઈ સિંહ એન્જિનિયર જેમને અમને એમ કે આજે થઈ જશે કાલે થઈ જશે, આજે એને નવું કોન્ટ્રાક્ટ લઈને નવા દલિતોના વિસ્તારમાં દલિતોનું પાણી બારીયાવારમાંથી કાઢીને છેક દલિત વિસ્તારમાં પાણી મોકલવામાં આવેલું છે અને આજે દલિતો આ પાણીની અંદર ડૂબાઈ જાય તેવી શક્યતા એવી થઈ રહેલી છે, મને અનુભવ થઈ રહ્યો છે કે જે નવા કોન્ટ્રાક્ટની સાથે નવું એ લોકો કામ લે છે, નવું કામ લેવા માગે છે, પરંતુ અને જૂનું કામને એ પરત મૂકી લીધું છે। આજે ઉમરગામની અંદર માયાવંશી વિસ્તારમાંથી નીકળવાનું તો અમારે કયા વિસ્તારમાંથી નીકળવાનું? પાણીનું તરફન બધું તળાવમાં પડવું જોઈએ તે છતાં બી હવે અમારા ઘરના બાજુમાં નહેરમાં પાણી પાડવાની આ લોકોએ સુવિધા બતાવી છે। ચીફ ઓફિસરને પણ વારંવાર રજૂઆત કરતા ચીફ ઓફિસરે કે આજે થઈ જશે કાલે થઈ જશે, આમના આવેલા ચીફ ઓફિસરને હું બે વાર મળ્યો છું, રૂબરૂ વાર લેખિત પણ કીધું છે, એમને નક્કી કર્યું છે, મારે રડવા જેવું થઈ ગયું કે મારા વિસ્તારની આ દશા દુર્દશા થઈ રહી છે। અને તે વખતે આ નગરપાલિકાના ઉદ્યોગનો ને ચૂંટાયેલા સભ્ય પણ કોઈ સાંભળવા નથી માગતું અને એમ કે તે તમારે જાય જે કરવું હોય તે તમે ઉખાડવું હોય તો ઉખાડી લો, આવા શબ્દો નગરસેવકને અમે અમારા મોડેથી સાંભળેલા છે, તો મારે શું કરવું, મારે કાં જવું? હું ભાજપનો સિનિયર નેતા, હું ભાજપ માટે મરી પીટવા મારા માણસ, ભાજપ માટે હું માર ખાધેલો છે, જ્યારે બંદરના વિશે તો હું મારા ઘરના પરિવારને મધો માર ખાઈને હું આજે ભાજપની
एक तरफी लाव हो तरह आज भाजपा सीनियर कार्यकर्ता ने कोई पूछवा नहीं आत भाजप ने कोई कार्यकर्ता ने कई गणवा नहीं आत कार्यकर्ता ने कोई अवगाहना करे जूनिया कार्य ज्या पायाना जो कार्यकर्ता ने तब मूड मूड जो पांदड़ा ने खिलवत हो तो पांदड़ा ने फूल एम जे कि हूँ जो पांदड़ा ने थकी खिलो योग्य नहीं मूड थी पांदड़ू खिले पांदड़ा थी फूल खिले એટલે આ કાર્યકર્તા ને જૂના કાર્યકર્તા ને અવગણના ન કરો અને ભાજપના જે આ હોદ્દેદારો બેસેલા તેને પણ તમે ધ્યાન પર લો. ભાજપ સંગઠનને હું મંત્રીને કહું છું કે સંગઠનને જિલ્લા સંગઠનને અને પ્રદેશ કારોબારીને પણ હું આ રજૂઆત કરવા માગું છું કે આ જૂના કાર્યકર્તાને સાથે લઈને ચાલો તો આ જે આ મૂળના પાયાને તમે ખેડવી ન રાખો. મૂળને જે તમે કરી રહ્યા છો એ યોગ્ય નથી અને આ આ કામની અમારી દલિતોની હમ વ્યાખ્યા સાંભળો. દલિતો છે તો આજે અમારા વિસ્તારની અંદર દલિતોને આજે ઊભા કરી રહ્યા છે એને તમે ધ્યાન આપો અને કામગીરી પૂર્ણ કરાવો એવી મારી નમ્ર અરજ. જય હિન્દ, જય ભારત, જય ભાઈ ભીમ. સમાચાર પૂરા કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પારડી ખાતે લગ્ન પ્રસંગે ઘરમાં થઈ ચોરી, 40 તોલેના ઘરેણા અને 50,000ની મતાની થઈ ચોરી. ધરમપુરની વનસેવા મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓએ મામલતદાર કચેરીએ મૌન ધરના પ્રદર્શન કર્યું. પાલઘર જિલ્લામાં બોઈસરમાં સીબીઆઈએ લાંચ લેનાર જીએસટી ઇન્સ્પેક્ટરની કરી ધરપકડ. વલસાડ જિલ્લાની 24 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ. તો આ તો અત્યાર સુધીના સમાચારો જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.